તારીખ 19/3/1994 કેલિફોર્નિયાના શહેર સાન હોજેમાં ભગવદ્ ગીતા ઉપર સ્વામી સચ્ચિદાનંદ પરમહંસ ભક્તિ નિકેતન આશ્રમ પેટલા દંતાલીવાડાનું પ્રવચન કેસેટ નંબર 1. ગુજરાતી સમાજના બધા જ વિશિષ્ટ પદાધિકારી ભાઈઓ, સજ્જનો અને બહેનો, શ્રીમદ ભગવદ્ ગીતા ઉપર ભગવાન જેવી બુદ્ધિ આપે, જેવી મતિ આપે, જેવી પ્રેરણા આપે એવા કંઈક બે શબ્દોની ચર્ચા કરવાની છે. પણ એ ચર્ચા કરતા પહેલા ભગવદ્ ગીતાની પૃષ્ઠભૂમિ અને પૂર્વભૂમિ આ બે વસ્તુને જાણવી જરૂરી છે. એટલું યાદ રાખજો, પ્રત્યેક વસ્તુની કોઈને કોઈ પૃષ્ઠભૂમિ હોય છે, કોઈને કોઈ પૂર્વભૂમિ હોય છે. જ્યાં સુધી તમે એની પૃષ્ઠભૂમિને ન જાણો, એની પૂર્વભૂમિને ન જાણો, કદાચ ત્યાં સુધી તમે એ વસ્તુને પૂરેપૂરો ન્યાય નહીં આપી શકો. જે હોલમાં આપણે બેઠા છીએ એ હોલની પણ કોઈને કોઈ પૂર્વભૂમિકા હશે, મને ખબર નથી, પણ તમે તપાસ કરશો તો ખ્યાલ આવશે કે આ હોલ કોણ જાણે કેટલા વર્ષોથી કયા કયા કામોમાં વપરાતો આજે સત્સંગના કામમાં વપરાઈ રહ્યો છે. આજે જે સત્સંગના કામમાં વપરાય છે એનો અર્થ એવો નથી કે જ્યારથી બન્યો ત્યારથી એમાં સત્સંગ જ થયા કરતો હશે, અથવા એ જ્યાં સુધી રહેશે ત્યાં સુધી સત્સંગ જ થયા કરશે એવું નથી. જીવનમાં એક ઘટનાનો પ્રવાહ ચાલતો હોય છે અને ઘટનાઓ મોટાભાગે કોઈ દિવસ સીધી નથી હોતી. તમે ઈચ્છો કે ન ઈચ્છો, તમારા જીવનમાં વળાંકો આવતા જ હોય છે, કારણ કે ઘટના તમારી પોતાની જ માત્ર નથી હોતી. તમને બાજુની ઘટના વળાંક આપે છે, આ બાજુની ઘટના બીજો વળાંક આપે છે, અને જીવન વાંકું ચૂકું ચડતું ઉતરતું, અથડાતું પછડાતું, સુખી દુઃખી થઈને ચાલતું હોય છે. ઘટના જ્યારે થોડાક માણસોને પ્રભાવિત કરે ત્યારે એ ઘટના કહેવાતી હોય છે, પણ ઘટના જ્યારે ઘણા માણસોને પ્રભાવિત કરે, પરિવારના પરિવારોને પ્રભાવિત કરે, ત્યારે એ ભારત થતું હોય છે. પણ ઘટના જ્યારે આખા વિશ્વને પ્રભાવિત કરે, આખા વિશ્વને હચમચાવી નાખે, ત્યારે એ મહાભારત થતું હોય છે. ભગવદ્ ગીતા મહાભારતના કુક્ષીમાં આવેલું એક નાનું સરખું રત્ન છે, એક વિશાળ મહાભારત, એક એટલી મોટી ઘટના કે જે ઘટનાએ આખા વિશ્વને હચમચાવી મૂકી હશે, એ ઘટનાના પેટમાં, એની કુક્ષીમાં એક એવું નાનું સરખું રત્ન યુદ્ધના ક્ષેત્રમાં વિકટ પરિસ્થિતિમાં પેદા થયું, જે આજે પણ એટલું જ ચમકી રહ્યું છે. વર્ષો પછી પણ એના ચળકાટમાં જરાય ન્યૂનતા નથી આવી. એટલે ભગવદ્ ગીતા છે એની થોડી પૃષ્ઠભૂમિ છે, એની થોડી પૂર્વભૂમિ છે. પૃષ્ઠભૂમિ અને પૂર્વભૂમિ તરફ જ્યારે આપણું ધ્યાન જાય ત્યારે એક ખાસ વાત યાદ રાખવાની, જેમ હમણાં કહેવામાં આવ્યું એવી રીતે, શું આવું યુદ્ધ કોઈ થયું હતું, ખરેખર આવું યુદ્ધ બન્યું હતું, અથવા પછી આ કવિની કલ્પના છે, આ મિથ છે, માયથોલોજી છે, અથવા આ કોઈ વાસ્તવિકતા છે, બે રીતે. ત્રીજી એક વાત એ છે, હિન્દુ પ્રજાની પાસે બે પ્રાચીન મહાકાવ્યો છે, એક રામાયણ અને બીજું મહાભારત. જો આ બંને મહાકાવ્યો છે,
તો એ મહાકાવ્યોની અંદર આવેલા જે પાત્રો છે એ ઐતિહાસિક પાત્રો છે, ઐતિહાસિક અને કાલ્પનિક બે મિશ્રિત પાત્રો છે, અથવા પછી માત્ર કાલ્પનિક પાત્રો છે, આનો પણ થોડો વિચાર કરવાનો છે. જો તમે આ બધો વિચાર ન કરો અને એ વિચારની સ્પષ્ટતા ન થાય તો મને લાગે છે કે કદાચ આપણે ગીતાની ઉપરની સતહને જ સ્પર્શ કરી શકીએ, એના ઊંડાણ સુધી ના જઈ શકીએ. એટલે એના ઊંડાણ સુધી જવા માટે આખી જે ઘટના છે, જે પાત્રો છે, એ પાત્રોના તરફ પણ ધ્યાન આપવું પડશે. તમે જાણતા હશો કે આ ઘટનાના મૂળમાં એક કુટુંબ છે, એક પરિવાર છે, અને પરિવારનો કલહ છે, પરિવારનો બખેડો છે, પરિવારનો ઝઘડો છે. એક બીજી વાત યાદ રાખજો, જ્યાં પણ સમૂહમાં માણસો રહેતા હશે, પછી એ પરિવાર હોય, કોઈ સંસ્થા હોય, સંયુક્ત પેઢી હોય, કોઈ પણ જ્યાં પણ સમૂહમાં માણસો રહેતા હશે ત્યાં થોડા ઘણા બખેડા થવાના થવાના ને થવાના જ, થોડો ઘણો અસંતોષ રહેવાનો રહેવાનો ને રહેવાનો જ. અસંતોષ વિનાનું સંયુક્ત જીવન હોય જ નહીં, બખેડા વિનાનું સંયુક્ત જીવન ભાગ્યે જ હોય. નબળા માણસો મળ્યા હોય અને બખેડા કરે એ તો સમજી શકાય, પણ ઘણીવાર એવું બને કે સારા માણસો મળ્યા હોય અને છતાંય અંદર અંદર કોઈને કોઈ પ્રકારનો અસંતોષ રહેતો હોય, કોઈને કોઈ પ્રકારની અશાંતિ રહેતી હોય. સારા માણસોમાં પણ આ શક્ય છે. આ બખેડા, આ અસંતોષને પહોંચી વળવા એના બે માર્ગો છે, એના બે રસ્તા છે. એક રસ્તો તો એ છે કે જ્યાં કોઈ જગ્યાએ આવો અસંતોષ હોય ત્યાંથી દૂર ખસી જાઓ, બખેડા થતા હોય ત્યાંથી દૂર ખસી જાઓ. ક્યાં જશો? આ સ્ટ્રીટની અંદર સારા માણસો નથી, સાન ઓઝેમાં સારા માણસો નથી, તો શિકાગો જાઓ. અને શિકાગો ગયા પછી ખબર પડી કે અહીંના માણસો તો એના કરતાંય દોઢા ખરાબ છે, તો હવે ન્યુયોર્ક જાઓ. અને ન્યુયોર્કમાં એની એ દશા એમ કરો ત્યારે એના કરતા હતા ત્યાંને ત્યાં દેશમાં પાછા ચાલો. અને તમે બિસ્તરા પોટલા બાંધીને પાછા દેશમાં ગયા અને દેશવાળાને ખબર પડી કે આ તો લુખા લુખા પાછા આવ્યા છે, કોઈ જમવા નહીં બોલાવે, કોઈ ચા પાણીની વાતે નહીં કરે, તમારી બેગો સામે જોશે. અને બેગોમાં એમના માટે કંઈક હશે તો એમના ચહેરામાં ચમકાટ આવશે અને એવી ખાતરી થઈ જશે કે આપણા માટે આમાં કંઈ લાવ્યા. ક્યાં જશો? યાદ રાખો, જ્યારે તમે કોઈ એક જગ્યાએથી માત્ર ત્રાસના કારણે, માત્ર અસંતોષના કારણે ભાગી જાઓ છો ત્યારે એનું નામ પલાયનવાદ છે. ભાગી છૂટવું એ પલાયનવાદ છે. ભગવદ્ ગીતામાં ડગલે ને પગલે તમે જોશો પલાયનવાદનો વિરોધ છે. મારે તમને એ પણ કહેવું જોઈએ કે ભારતમાં સૌથી મોટામાં મોટું દર્શન જે વિકસ્યું એ પલાયનવાદનું વિકસ્યું. શ્રમણો આવ્યા અને શ્રમણોએ સૌને એક જ વાત સમજાવી, આ બધું છોડો, ઘર છોડો, બહાર છોડો, પત્નીને છોડો, બાળકોને છોડો, ધંધો છોડો, છોડો જ છોડો, ક્યાં સુધી બધું આ કરશો? આ પલાયનવાદ છે. ભગવદ્ ગીતા તમને છોડાવશે નહીં ઠેઠથી ઠેઠ સુધી, પણ જે પકડેલું છે એને સુધરાવશે. જે કંઈ પકડ્યું છે, ભાઈ એ હરફર ના કરે, એમને કહી દો જરા, એમને બેસાડી દો, કાં તો હરફર ના કરે, હવે ઉઠવાનું નહીં. બધાનું ધ્યાન એમના તરફ જાય ને મારું ધ્યાન પણ એમના તરફ જાય. તો જે કંઈ તમે પકડ્યું છે એને સુધારો, એટલે સુધારવું એ જ મોટો યોગ છે. પકડી પકડીને છોડી દેવું એ ત્યાગ નથી, એ પલાયનવાદ છે. એટલે એક તો આ સ્થિતિ છે. અથવા તમે પલાયન ન થાઓ તો એક બીજો રસ્તો છે, અને બીજો રસ્તો એ છે કે જે છે જેવું છે
બળી બળીને એને સહન કર્યા કરો. નથી ગમતું, નથી રહેવું, પણ ક્યાં જવું? બળ્યા કરો, દુઃખી થયા કરો અને એને એને સહન કર્યા કરો. આ કાયરતા છે. પેલો પલાયનવાદ છે, આ બીજી કાયરતા છે. નથી ગમતું પણ શું કરવું, ક્યાં જવું, શું કરવું, બળી બળી જીવ્યા કરો. એક ત્રીજો રસ્તો છે અને એ રસ્તો છે કે અસંતોષને દબાવો, બખેડાને દબાવી દો. આ પરાક્રમ છે. કોણ દબાવી શકે? જેના બાવડામાં તાકાત હોય, જેના અંદર હિંમત હોય. તમારા ઘરમાં 10 માણસો છે, 2 માણસો જંપીને રહેવા નથી દેતા, બખેડા જ કર્યા કરે છે. દબાવો, પણ બાવડામાં જોર હોય તો. આ પરાક્રમ છે. એક ચોથો રસ્તો છે, ઉકેલ લાવો, બખેડાનો ઉકેલ લાવો, અસંતોષનું નિવારણ કરો, ઉકેલ લાવો. આ મુત્સદ્દીગીરી છે, આ ડાપણ છે. તમે માનો કે ના માનો, જિંદગીમાં સારામાં સારા માણસને પણ કોઈ કોઈ વાર અથવા આ બધી વાર આ ચારે ચાર પ્રયોગો કરવા પડતા હોય છે. તમે કેટલાય સમર્થ હોવ છતાં કેટલીક જગ્યાએથી ખસી જવું પડતું હોય છે. આ હોલ રાખ્યો, બખેડો થયો, ખસી ગયા. બીજો રસ્તો નથી. તમે આ એક કુટુંબમાં રહ્યા, એક પરિવારમાં રહ્યા, લગ્ન કર્યા, કોઈ પતિ તરીકે, કોઈ પત્ની તરીકે, કોઈ પુત્ર તરીકે, કોઈ પુત્રી તરીકે તમારી સાથે સંયુક્ત થયું, પણ તમને સંતોષ નથી. પણ સંતોષ નથી પણ ખસી નથી શકતા, તો બળી બળીને જીવ્યા કરો. દુઃખી થઈ થઈને જીવ્યા કરો, જીવવું પડે. પણ જો તમારામાં સામર્થ્ય હોય, તમારામાં શક્તિ હોય, તો તમે કંટ્રોલ કરી શકશો. તમારી ઓફિસ ઉપર, તમારી ફેક્ટરી ઉપર, તમારી પેઢી ઉપર, તમારા ઘર ઉપર. ત્યારે તમારા અંદર પરાક્રમ છે. પણ આ બધાના કરતા સૌથી છેલ્લો ને અંતિમ જે ઉપાય છે, કારણ કે પરાક્રમનું પરિણામ સ્થાયી નથી હોતું, દબાવીને મેળવેલું પરિણામ છે એ સ્થિર નથી હોતું, સ્થાયી નથી હોતું. જેને તમે આજે દબાવો છો એ કાલે કદાચ છૂટો થઈ જાય. આજે નાનું બાળક છે, દબાવી શકો છો, કાલે છૂટું થઈ જાય. એટલે ચોથી વસ્તુ છે, ઉકેલ લાવો, એનો નિવેડો લાવો. આ મુત્સદ્દીગીરી છે, આ ડાપણ છે. જે માણસની પાસે બે વસ્તુઓ હોય છે, પરાક્રમ અને મુત્સદ્દીગીરી, ડાપણ, એ જીવનને ધન્ય બનાવતા હોય છે, એમનું જીવન સફળ થતું હોય છે. પણ જેની પાસે આ બે માંથી એકે નથી હોતું, એ પૂર્વના બે ભાગમાં દુઃખી દુઃખી થઈ જતા હોય છે. એ રાજા હોય તોય દુઃખી થાય, દીવાન હોય તોય દુઃખી થાય, સંસારી હોય તોય દુઃખી થાય, ને ત્યાગી હોય તોય દુઃખી થાય. કારણ કે દુઃખનું મૂળ છે કે તમારા સંયુક્ત જીવનની અંદર તમે સમાધાન નથી કરી શકતા, નિવેડો નથી લાવી શકતા. ભગવદ્ ગીતાને તમે જોશો તો ભગવદ્ ગીતા ચારેય માર્ગ ઉપર ચાલે છે, પણ એનો મુખ્ય જે લક્ષ્ય છે એ પરાક્રમ અને સમાધાન. અર્જુન પરાક્રમી છે, કૃષ્ણ પરાક્રમી છે, અને કૃષ્ણ માત્ર પરાક્રમી નથી, કૃષ્ણની પાસે મુત્સદ્દીગીરી પણ છે. મુત્સદ્દી અને પરાક્રમ બેયના દ્વારા પાંડવોનો વિજય થાય છે. મૂળમાં શું છે? એક પરિવાર, એક સંયુક્ત પરિવાર, અને સંયુક્ત પરિવારમાં બે પુત્રો, અને બે પુત્રોમાંથી એક આંધળો અને બીજાને કોઢનો રોગ, પાંડુરો. આંધળો પુત્ર મોટો છે, પાંડુ નાનો છે, ગાદી ઉપર કોણ બેસે? એક બીજી વાત યાદ રાખજો,
મિલકત કદી પણ ઝઘડા વિનાની ના હોય. અને મિલકત જો ઝઘડા વિનાની હોય તો સ્વર્ગ માટે ઉપર જવાની જરૂર નહીં, સ્વર્ગને નીચે આવવું પડે. અંતે નિર્ણય થયો, મોટો ભાઈ આંધળો છે, એ તો ગાદી ઉપર ના બેસી શકે, રાજ ના કરી શકે. તમને જો ઇતિહાસમાં રસ હોય, મેં એક ઇતિહાસ ઉપર પુસ્તક લખેલું છે, 2500 વર્ષોના યુદ્ધોનું સંકલન કર્યું છે. કંઈ કરતા હિન્દુ પ્રજા જાગે કે તમે 2500 વર્ષ સુધી બહારની મુઠ્ઠીભર પ્રજાનો કેટલો માર ખાધો છે એ બતાવવા માટે, કોઈ વિદ્યાર્થીને ભણાવવા માટે નહીં. મુસ્લિમોની એક ખાસ પરંપરા રહી છે કે જેને રાજગાદી ઉપર ના બેસવા દેવો હોય એની આંખો ફોડી નાખવાની. આખી મોગલોની સુલતાનોની પરંપરા તમે જુઓ, ભાઈ ભાઈની આંખો ફોડી નાખે, સોયા ભોંકી ભોંકીને. એક જ કારણ છે કે એ દેખતો હશે તો ગાદીનો વારસદાર થશે, એને આંધળો બનાવી નાખો. અહીંયા તો માણસ જ પોતે કુદરતી રીતે આંધળો છે. એટલે નિર્ણય થયો કે આ ધૃતરાષ્ટ્ર છે એને ગાદી ઉપર ના બેસાડાય, પાંડુને ગાદી ઉપર બેસાડાય. બહુ સારી રીતે રાજ્ય ચાલવા લાગ્યું. પણ પછી બીજી પેઢી શરૂ થઈ અને જ્યારે બીજી પેઢી જુવાની અવસ્થાએ પહોંચી અને ફરી વારસદાર થવાનો પ્રશ્ન આવ્યો ત્યારે ગૂંચ ઊભી થઈ, બખેડો ઊભો થઈ ગયો. ધૃતરાષ્ટ્રના પોઈન્ટને સમજવા જેવો છે. મોટાભાગે એવું બનતું હોય છે કે કાવ્ય વાંચો, મહાકાવ્ય વાંચો કે કોઈ નોવેલ વાંચો, એનો જે રચનાર લેખક છે ને એ પોતે એક કોમેન્ટ્રી કરતો હોય છે, અને કોમેન્ટ્રીની એટલી મોટી અસર હોય છે કે વાંચનાર એના પ્રવાહમાં તણાયા કરતો હોય છે. એટલે અમારે તો એમ કહ્યું છે બધાને દુશ્મન બનાવજો પણ કવિને દુશ્મન ના બનાવશો, સાક્ષરોને દુશ્મન ના બનાવશો. તલવારની માર એક શરીર સુધી હોય છે પણ કલમની માર પેઢીઓ સુધી ચાલતી હોય છે. કલમના મારેલા મરી જતા હોય છે, પેઢીના પેઢી મરી જતા હોય છે. એ જ્યારે એમ કે રાવણ રાક્ષસ, રાવણ રાક્ષસ, રાવણ રાક્ષસ, એટલે આપણા મગજમાં રાક્ષસ બેસી જાય છે, અને રામ ભગવાન, રામ ભગવાન, રામ ભગવાન, એટલે આપણા મગજમાં ભગવાન બેસી જાય છે. આપણે આપણું સ્વતંત્ર નિર્ણય તત્વ ખોઈ બેસીએ છીએ. ધૃતરાષ્ટ્ર એટલે કૌરવો અને પાંડવોના પક્ષમાં પણ આવી વાત છે. ધૃતરાષ્ટ્રનો પોઈન્ટ છે કે હું ગાદીનો વારસદાર હતો પણ આંધળો હોવાથી તમે મને ના બેસાડ્યો, મારો છોકરો તો આંધળો નથી, હવે જ્યારે અમારી બીજી પેઢી ગાદીએ બેસવાની છે તો મારા છોકરાને કેમ ગાદીએ નથી બેસાડતા, હું વારસદાર હતો, મારા છોકરાને હવે બેસાડો. એની જગ્યાએ તમે હો તો શું કરો? પાંડુના પક્ષમાં છે, યુધિષ્ઠિરને રાજા બનાવો, યુધિષ્ઠિરને રાજગાદી ઉપર બેસાડો. અને આ બખેડો એટલો ચાલ્યો, એટલો ચાલ્યો, એટલો ચાલ્યો કે અંતે એક રાષ્ટ્રના બે ટુકડા થયા, હસ્તિનાપુર અને ઇન્દ્રપ્રસ્થ બે ભાગ થયા. ઝઘડા કરીને ભેગા રહેવું એના કરતા જુદા થઈને શાંતિથી રહેવું સારું. આપણે તો ઘણીવાર લોકો એમ કહેતા હોય છે, ભારતીય સંસ્કૃતિમાં સંયુક્ત કુટુંબ એક મહત્વનું ઘટક છે. અહીંયા સંયુક્ત કુટુંબ નથી, અને સંયુક્ત કુટુંબની દ્રષ્ટિએ જો તમે જુઓ 85% સંયુક્ત કુટુંબો દુઃખી છે, 10-15% સુખી હશે. જોકે હવે એ પ્રમાણ, હવે આખી પરિસ્થિતિ બદલાતી ગઈ છે. એક જમાનો હતો જ્યારે માણસોને ભેગા રહેવું પડતું, ત્રણ દેરાણીઓ, જેઠાણીઓ, સાસુ, સસરા, નણંદ, ફલાણી, ફલાણું, ફલાણું, એ બધું એક ઘરમાં રહે. એટલે તો તમારી નોવેલો કે બધું હોય એમાં નણંદનું પાત્ર આવે, ભાભીનું પાત્ર આવે, દેરાણીનું આવે, જેઠાણીનું આવે. અહીંની નોવેલોમાં નણંદ ક્યાં આવવાની હતી? નણંદ ક્યાંય બેઠી હોય ખબર જ ન હોય કે મારી નાની નણંદીના વીરા, ક્યાં નાની નણંદી છે,
બેની બેનું રૂપ જતું. એના પરિણામે કેટલાય ઘરોની અંદર ધાનને ધૂળ કરીને લોકો ખાય, ઝઘડા ચાલતા. પુરુષો આખો દિવસ કામ કરે ખેતરોમાં, દુકાનોમાં, અને સાંજે જ્યારે ઘેર પહોંચે એટલે ધગધગતી હોળીઓ હોય, ધગ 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 થયેલી હોળીઓ હોય. અને હોળીઓમાં ના કોઈ શાંતિથી ખાઈ શકે, ના કોઈ ઊંઘી શકે, ના કોઈ વાત કરી શકે. કોઈ આમ રીસાતું હોય, કોઈ આમ રીસાતું હોય, કોઈ આમ રીસાતું હોય. બીજી વાત એ પણ કે એમાં વડીલશાહી એટલે જોરદાર બને કે વહુની, વહુના દીકરાનું પણ વહુ આવી હોય તો વૃદ્ધ જે સાસુ છે એ ચોથી પેઢી સુધી નિર્ણય કરતી હોય કે આજે કઢી કરવી, દાળ કરવી. પેલીને તો ખાલી આજ્ઞા જ પાલન કરે, ફલાણી તો એને લડે. કેટલીક વાર એટલા માટે લડે કે આ તપેલી કેમ મૂકી, આ મૂકવાની હતી. તપેલી માટે લડાઈ થાય નાની નાની બાબતો ઉપર, એનું એક કારણ છે. એનું પણ એક કારણ છે, સ્ત્રીઓને નાનું ક્ષેત્ર મળ્યું, પુરુષોને મોટું ક્ષેત્ર મળ્યું. પુરુષોને મોટી દુકાનો ચલાવવાની, મોટો વ્યવહાર કરવાનો, સ્ત્રીઓને નાનું ક્ષેત્ર મળ્યું. અને નાનું ક્ષેત્ર મળ્યું એટલે એનું માઇન્ડ નેરો માઇન્ડ થઈ ગયું. નેરો માઇન્ડ આવી રીતે થતું હોય છે. તમારે જોવું હોય તો જોજો, પુરુષ છે ને એ ફરતો હોય તો જોઈએ કે આ મોટેલ રાખવા જેવી છે કેમ, આમાં કેટલા રૂમ છે, કેટલી આવક થશે, કેટલું ફલાણું થશે, એ બધું એના મગજમાં એવા વિચારો ચાલ્યા કરતા હોય. અને બહેનોને એમ થાય કે આ બાલટી લેવા જેવી છે કેમ, આ બાસ્કેટ કેવું છે, આ ચૂલામાં રાખવા જેવું છે કેમ, આ ફલાણું કરવા જેવું છે. કારણ કે એનું ક્ષેત્ર એટલું છે. જ્યાં એનું ક્ષેત્ર મોટું થાય એટલે માઇન્ડ આપોઆપ મોટું થઈ જાય. ક્ષેત્ર નાનું હોય એટલે નાના નાના પોઈન્ટ ઉપર ઝઘડા થાય, છોકરાઓ માટે, ફલાણા માટે. પણ એનો ઉપાય શું? જુદા થાવ. ક્યાં જવું? ઘર નથી, આવક નથી. ક્યાં આવક હતી? જુદા થઈને ક્યાં જવું? સંયુક્ત અનાજ છે ને, અનાજમાં બધાને ખાવાનું છે. આજે ભારતમાં સંયુક્ત કુટુંબો જુદા થવા લાગ્યા, અને સારું થયું. એટલા માટે સારું થયું, એક તો સ્ત્રીની નિર્ણય શક્તિ ખીલે અને ખોટા ઝઘડામાંથી માણસ બચી જાય, ખોટા કાવા દાવામાંથી બચી જાય. તમે અહીં રહેતા હોય પેલા ત્યાં રહેતા, અઠવાડિયે મળો, વાતો કરો, પ્રેમથી જમો, જમાડો, વાત પૂરી થઈ ગઈ. મેં એ જમાનો જોયો છે, અને જેને લોકોએ સંસ્કૃતિનું નામ આપેલું, પરણીને આવેલો પુરુષ એક વર્ષ સુધી, બે વર્ષ સુધી પોતાની સ્ત્રી સાથે વાત ના કરી શકે, બોલી ન શકે. ઘરમાં કોઈ સેપરેટ રૂમ નહીં, ગોડાઉન જેવું લાંબુ ઘર, પાંદડી એવી, એમાં કોઈ સેપરેટ રૂમ નહીં. એનું છોકરું પડી ગયું હોય ને, રોતું હોય, રડતું હોય, પણ પુરુષ એને ઊંચકીને ઊભું ના કરી શકે. ને જો ઊંચકીને ઊભું કરવા જાય તો બેલી બધી ખઈ બદેલી ડોશીઓ કહે કે એ કળિયુગ આવી ગયો હવે, એમ હવે બધો હળહળતો કળિયુગ. અરે એનું છોકરું પડી ગયું છે, એને ઊભું કરવા દો કે ના, એવું થતું હશે. આને રોકી ના શકાય, આને અટકાવી ના શકાય કે આપણે હવે એ પ્રમાણે ચાલીએ. એટલે અંતે ડાપણ એમાં થયું કે જો તમે એક કુટુંબમાં રહી શકતા હો હળીમળીને તો એના જેવું એક ઉત્તમ નહીં, પણ રહી જ ના શકતા હો તો પછી જુદા થાવ. મારા ઓળખીતા એક પટેલ હતા, શું વાત કરું તમને, બિલકુલ અભણ માણસ, અને ખેતી કરે, અને ખેતી કરતા કરતા વેપાર કરવાનું મન થયું, અને અભણ હોવા છતાંય વેપાર શરૂ કર્યો, અને જોત જોતામાં 17 પેઢીઓ ઊભી કરી દીધી. 17 પેઢીઓ કોઈ પાણીમાં નાવ ચલાવે, અને આ પટેલો છે ને એ રેતીમાં નાવ ચલાવે. પાણી હોય તો આખી દુનિયા નાવ ચલાવે, પણ રેતીમાં નાવ ચલાવે. 17 પેઢીઓ 17 જગ્યાએ, અને ભાઈ અંગૂઠા છાપ. પણ માણસ એટલો મોટો મહાન, કોલેજનું શિક્ષણ અને સ્વયંભૂ શિક્ષણ, તમારી પોતાની પર્સનાલિટી, બે અલગ વસ્તુ છે. કોલેજમાં ભણીને ઘણા વેદિયા હોય છે, અને સ્કૂલનું મોઢું જોયા વિના પણ ઘણા વિદ્વાન હોય છે. કબીરે ક્યાં કોલેજ જોઈ હતી? નરસિંહે ક્યાં કોલેજ જોઈ હતી?
મીરાબાઈએ ક્યાં કોલેજ જોઈ હતી? આજે એના ભજન ઉપર રિસર્ચ ચાલે, કોલેજવાળા એના ઉપર ડોક્ટરેટ થાય. એટલે 17 પેઢીઓ, 54 માણસો એક રસોડે જમે, એક જ રસોડે 54 માણસ. ને ડોસો ખાટલામાં બેઠો બેઠો ઓકો પીતો હોય, પાઘડી બાંધી હોય કે ખાટલા ઉપર ઓછી કે મૂકી હોય, 54 માણસો એક રસોડે. કોઈની તાકાત નહીં કે કોઈ ચૂંચા કરી શકે, અને કોઈની તાકાત નહીં કે કોઈ અંદર અંદર ખટપટો કરી શકે. માત્ર પરાક્રમથી દબાવીને તમે કુટુંબ ના ચલાવી શકો. દાપણથી બધાના મન જીતતા પણ આવડે, બાપા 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 બાપા, બધા બાપા બાપા કર્યા કરે. આ માણસ જયારે મરવાના થયા એટલે એમના છોકરાઓને બોલાવ્યા, અને બોલાવીને કહ્યું, જો બેટા આ 17 પેઢીઓ મૂકીને હું જઉં છું, મારા હાથે ઘણું આપ્યું છે, આ હાથે ઘણું આપ્યું છે, પણ મારી એક ઈચ્છા છે, તમે પૂરી કરશો? તો કે હા બાપુ કરશું, બોલો. મારી પાછળ એક ગાડું ભરીને લાડવા બનાવજો. પાટીદારનું ખોળ્યું ને એટલે ખવડાવવામાં મન વધારે. ગાડું ભરીને લાડવા કરજો, અને જે આવે એને જમાડજો એમ. તો કે ભલે બાપુ, તમારી ઈચ્છા, કરશું એમ. એ દેવ ડોસો ગુજરી ગયા. આ યોગી હતો, આ યોગી હતો, જેને જીવતા આવડ્યું, કમાતા આવડ્યું, વાપરતા આવડ્યું ને મરતા આવડ્યું. એથી વધારે કયો મોટો યોગ જોઈએ? જેને જીવતા ના આવડે, કમાતા ના આવડે, કમાયેલું વાપરતા ના આવડે ને મરતા ના આવડે, એના આગળ ગમે એટલા યોગી રાજ શબ્દો લખ્યા હોય તો એ વ્યર્થ છે, ખોટા છે. 5-7 દિવસ પછી છોકરાઓ મારી પાસે આવ્યા. એમના મને કે અમારા બાપુ ગુજરી ગયા, અને એમની ઈચ્છા આવી હતી, અને અમારે એમના નિમિત્તે થોડુંક પ્રવચન ગોઠવવું છે, તમે આવશો? અરે મેં કહું જરૂર આવીશ. આ કોઈ સંસારી માણસ નહોતો, આ તો યોગી હતો. અને સંસારથી બહાર કોઈ યોગ છે જ નહીં, સંસારના અંદર જ યોગ છે, તમને ગીતા બતાવશે. અર્જુનને એમ ના કહ્યું કે તું સંસારમાંથી બહાર નીકળી જા, સંસારમાં યોગ કર. પણ મેં કહું મારી એક શરત છે, જો તમે મારી શરત સ્વીકાર કરો તો આવું. મને કે શું? તમારા બાપુએ એમ કહેલું કે એક ગાડું ભરીને લાડવા કરજો, અને મારી શરત એ છે કે તમારી 17 પેઢીઓ છે તો 17 ગાડા ભરીને લાડવા કરવાના. બોલો, છે તૈયારી? મને કે તૈયાર. 17 ગાડા ભરીને 17 પ્રકારની મીઠાઈ કરવાની, અને જમાડો, ખવડાવો. હું તો તમને ખાસ ભલામણ કરું છું કે જ્યારે તમારી પાચન શક્તિ મંદ પડી જાય અને ઘરમાં હોવા છતાંય કશું ખાઈ ન શકાતું હોય, ત્યારે તો ખવડાવવાનું શરૂ કરો, ત્યારે તો ખવડાવો. જ્યારે તમારી પાચન શક્તિ તેજ હોય ત્યારે તો એમ એ થાય કે આપણે ખાશું, આપણે ખાશું, આજ નહીં તો કાલ ખાશું, રાત્રે ખાશું. પણ હવે જ્યારે પાચન શક્તિ મંદ પડી ગઈ છે ને, ફ્રીજમાં બધું બગડી રહ્યું છે, હવે તો ખવડાવો. પણ તમને એક બીજી વાત પણ કહું છું, બધા માણસો આવા સદભાગ્ય લઈને નથી આવ્યા હોતા, બહુ થોડા માણસો જ સદભાગ્ય લઈને જન્મ્યા હોય છે ને યશ લઈને મરતા હોય છે. અમે એકવાર યાત્રા કરવા નીકળ્યા રેલના ડબ્બો લઈને, બધા 50-60 માણસો સાથે. હું જે ખાનામાં, એમાં બધા ઘણા માણસો, એક કાણિયા ડોહા, તે મને કાનમાં આવીને વાત કહી ગયા, મને કે પેલો લાડવા ચોરે છે એમ કે. મેં કહ્યું, બે આંખવાળાને જે ના દેખાણું હોય, એક આંખવાળાને ક્યાંથી દેખાય? આવી દ્રષ્ટિને રાખવી. મને કે ના, અરે મેં કહ્યું તો પૈસાદાર માણસ, સુખી માણસ છે, પતિ પત્ની બે આવેલા યાત્રા કરવા, અને બેને સંતાન નહીં, પાછું સંતાન નહીં, એને પૈસે ટકે સુખી માણસ. બધા જમવા બેસે એટલે પેલો લાડુ કે એવું કંઈક બનાવ્યું હોય ને, એ પાણીના લોટો, પાણી ખાલી કરીને લોટામાં હંતાડી દે, એટલે પેલાની નજરે ચડી ગઈ. મેં કહું નહીં, આવું નહીં, કોઈની કોઈના દોષ નહીં જોવાના, યાત્રા કરવા આવ્યા છે કે શું કરવા આવ્યા છે? કોઈની ટીકા કરો છો? મને કે ભલે મહારાજ, તમારે મારું ના માનવું હોય તો કઈ નહીં, પણ મેં તો જે કહેવાનું હતું એ
એક બીજી વાત યાદ રાખજો, તમે ગમે એટલા કુશળ હો, ગમે એટલા ડાયા હો, પણ કોઈને કોઈ દિવસે તમારું પાપ પ્રગટ થવાનું થવાનું ને થવાનું જ. આખી જિંદગી તમે રોકી નહીં શકો. હવે બપોરનો ટાઈમ અને બધા સૂતેલા, કોઈ વાતો કરે ને, કાશીમાં અમારો ડબ્બો પડેલો અને બે અઢી ત્રણ વાગ્યા હશે ને, અચિંતાના પેલું એન્જિન છે ને એ સન્ટિંગ કરવા આવેલું, એકબીજા ડબ્બા આમ તેલ લઈ જાય ને, અને પેલા ભાઈ છે ને એ એમના પાટિયા ઉપર સૂતા સૂતા, ઓઢીને સૂતા સૂતા પેલો લાડવો ખાય. આમ જાગીને ખાય તો બીજા બધા શું સમજે, સુઈ ગયા છે, એટલે સૂતા સૂતા, અને પેલા એન્જિને મારી જોરથી ટક્કર ને લોટો ગબડી પડ્યો, લોટો ગબડી પડ્યો, લાડવો બહાર નીકળી ગયો. લાડવો બહાર નીકળ્યો એટલે પેલા ડોહા મને કે જુઓ જુઓ બાપજી, એમ કે જોઈ લો. કશું કહ્યું નહીં, કઈ બોલ્યા નહીં, શું કહેવું તું? અરે તને સંતાન નથી, કોઈ ખાનારું નથી, મોટી મિલકત છે, યાત્રા કરવા આવ્યો છે, હવે તો બે પૈસા વાપર, અને ના વાપરે તો કઈ નહીં, લાડવા ચોરવા તો બંધ કર, આટલું તો બંધ કર. 17 ગાડા ભરીને એ માણસે મીઠાઈ બનાવી, લાડવું બનાવ્યા અને ખૂબ ખૂબ લોકોને ચારે તરફ જમાડ્યા. આ સંસારનો યોગી છે. ભગવદ્ ગીતા છે, એમાં તમે ડગલે ને પગલે જોશો કે તમને સંસાર છોડાવવા નથી માગતી, સંસારને સુધરાવવા માંગે છે. સંસારને સુધારો એટલે તમે સંત થયા. એકને હસ્તિનાપુર આપ્યું, એકને ઇન્દ્રપ્રસ્થ આપ્યું, બસ ચાલો હવે શાંતિથી રહો. પણ શાંતિ કોઈ દિવસ સ્થિર થઈને આવતી નથી હોતી. તમે અશાંતિ ન કરો તો પડોશી કરે, તમારે તો ઘણી શાંતિથી રહેવું. એક બીજી વાત પણ યાદ રાખજો, શાંતિથી રહેવા માગનારને સૌથી વધારે અશાંતિ થતી હોય છે. જે શાંતિથી રહેવા માગે છે ને એને જ વધારે અશાંતિ થતી હોય છે. હા, અશાંતિ કોને નથી થતી હોતી? જે માણસ અશાંતિની સામે ટક્કર લેતો હોય છે, અશાંતિની સામે ઝઝૂમતો હોય છે, એને જ અશાંતિ નથી થતી હોતી. અશાંતિમાં શાંતિ, અશાંતિથી દૂર શાંતિ નહીં. રામને શાંતિ છે, જંગલમાં રાક્ષસોની વચ્ચે શાંતિ છે, અશાંતિની અંદર શાંતિ છે. ભાગનારાઓને શાંતિ નથી મળતી. એક તાળી પાડી કબૂતર ઉડી ગયો, કેમ? તાળીના અવાજને સહન નથી કરી શકતા. માત્ર કોઈની તાળીના અવાજથી એમને અશાંતિ થઈ ગઈ એટલે ઉડી ગયા. કે ક્યાં જશો ઉડીને? થોડી વાર આમ તેમ ફરીને પાછા આવ્યા, વળી પાછી કોઈએ તાળી પાડી, ફરી કબૂતર ઉડી ગયા. તાલી પાડીને સિંહને બગાડો ને, તમે સિંહની પાસે જઈને તાલી પાડો જે. હું આફ્રિકા 2-4-5 વાર ગયેલો અને સિંહ જોવાઈ ગયેલા. એકવાર 18 સિંહોનું ઝુંડ અને ગસગસાટ ઊંઘે, બપોરના ટાઈમમાં આફ્યા કરે, અને ઠેઠ ગાડી નજીક લઈ ગયા, બધા ફોટો પાડનારા, પણ ઊંઘ્યા જ કરે. અમારી એક ઈચ્છા કે આંખ ઉગાડીને અમારા સામે જુએ. ભગવાન એને ક્યાં પડી છે? એ તો રાજા છે, તે કોઈએ તાલી પાડી, કોઈએ કંઈ કર્યું, કોઈએ કંઈ કર્યું, પડી ગસગસાટ ઊંઘે છે. કબૂતરમાં ને સિંહમાં આટલો ફરક છે, સસલામાં ને સિંહમાં આટલો ફરક છે. ભગવદ્ ગીતા તમને સસલા બનાવવા નથી માગતી, કારણ કે સસલાને શાંતિ હોય જ. એક બીજી વાત યાદ રાખજો, સસલું છે ને કોઈનું કશું બગાડતું નથી, કોઈને કંઈ, કોઈનું દુશ્મન નથી, પણ એ કોઈ દિવસ મોતે મરતું નથી. એ કોઈનો ખોરાક થઈને જ મરતું હોય છે, કોઈનો શિકાર થઈને જ મરતું હોય છે. સિંહ કોનો ખોરાક બને છે? સિંહને કોઈ ખોરાક બનાવે છે? પેલું તો વગર મોતે મરે છે. ભગવદ્ ગીતા સસલા બનાવવા નથી માગતી, અને સસલા તો બીજાનો ખોરાક થઈને મરતા હોય છે. સિંહ બનાવવા માંગે છે, એવો સિંહ જે ત્રાડ મારે આખા જંગલમાં શાંતિ થઈ જાય.
એટલે બે કુટુંબોને વહેંચી નાખ્યા અલગ અલગ. ભાઈ જાઓ તમે શાંતિથી રહો, હવે અશાંતિ ના કરશો, હવે તો શાંતિ થઈ ગઈ ને. પણ માણસનો અંદર અંદર ઊંડે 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 ખટપટો પડ્યો હોય છે, અસંતોષ પડ્યો હોય છે, નાનામાં નાની બાબતમાં અસંતોષ થતો હોય છે. મારી સાથે યાત્રામાં એક સજ્જન આવેલા, અમે પેલા મદુરાઈ પહોંચ્યા. મદુરાઈમાં સાડીઓ મળે, મદુરાઈની સાડીઓ વખણાય એટલે બધા લેવા લાગ્યા. મેં કહ્યું ભાઈ તમે લઈ લો. મને કે મારે ચાર દીકરીઓ અને ત્રણ વહુઓ, એટલે મારે સાત સાડીઓ લેવાની અને સાતે સરખી લેવાની. જો એક કંઈ ઊંચા નીચી આવી ગઈ તે ઘરમાં ભારત ચાલુ હોય. પછી મેળવે બધા, તમે જુદી જુદી આપી હોય ને તો અંદર જઈને મેળવે, તારે કેવી છે, મારે કેવી છે, મારે કેવી છે, મારે કેવી છે. ને જો જરાક કલર જુદો પડ્યો કે જરાક કિંમત જુદી પડી તો એ મોઢું ચડી ગયું તમારે. હવે એના કરતા ના આપો તો સારું, એમ કે મારે નથી લેવી, એમ કે મારે ઘરમાં કંકાસ થાય. નાના કારણો મોટું રૂપ ધારણ કરી લેતા હોય છે. એમ યુધિષ્ઠિર છે ને, એ યુધિષ્ઠિરે વિચાર કર્યો કે આપણે આલીશાન મહેલ બનાવો. આ પણ એક માણસની ઈચ્છા છે, પૈસો આવે એટલે એમ થાય સારામાં સારા મોટામાં મોટો બંગલો બનાવીએ. અને મોટામાં મોટો બંગલો બનાવવાનો અર્થ એવો નથી કે તમને એમાં ખૂબ હરવા ફરવાનું સુખ મળે એવું નથી, પણ અંદર અંદર એક ઈચ્છા હોય છે કે આટલા ભાગમાં કોઈને ના હોય એવો બનાવો છે. કોઈની પાસે આવું નથી એનું એક બહુ મોટું સુખ હોય છે. આવી ગાડી તમારી પાસે છે, આવો બંગલો તમારી પાસે, એનું એક સુખ હોય. ભલે બધા રૂમને તાળા મારી રાખો એનો કોઈ વાત એવો પ્રશ્ન નહીં. અને મેં તો જોયું છે કે મોટા બંગલાઓમાં તાળા જ લાગ્યા હોય છે, રહેનારા તો બધા નાના ઘરમાં રહેતા હોય છે, ત્યાં ચિક્કાર ભર્યા હોય, માણસો બધા ચિક્કાર ભર્યા હોય. અને પેલા મોટા બંગલાઓ હોય ને, 10 બેડરૂમ હોય એમાં 8 ને તો તાળા નહીં, કોણ રહેનારા જ નથી. ક્યાં ગયા? અમેરિકા ગયા છે. તો અહીં શું કામ કર્યો? કે આ તો દેખાડવા માટે ગામવાળાને, જો અમે કર્યો છે કે નથી કર્યો. એટલે નરસિંહ મહેતાને એક બહુ સરસ ભજન લખવું પડ્યું, ઊંચી મેળી તે મારા સંતની રે, ઊંચી મેળી તે મારા સંતની રે. કેમ અને કેવી મેળી છે? અડધા ઓઢ્યા અડધા પાથર્યા, અડધા ઉપર ઓઢાડ્યા રાત. અરે જેમાં ઓઢવાનું નથી, જેમાં પાથરવાનું નથી, જે ઓઢ્યું છે એ જ પાથર્યું છે, તો ઊંચી મેળી ક્યાંથી થઈ? ઓહો ગજબની. માણસની નાભીમાંથી જ્યારે વાણી નીકળતી હોય છે ને, પરાવાણી, ત્યારે એને શબ્દકોશની જરૂર નથી પડતી હોતી, ત્યારે એને અલંકારો નથી શોધવા પડતા હોતા. પેલી નાભીમાંથી બધા અલંકારો નીકળતા હોય છે. અને લખે નથી તરાપો નથી તુંબડું, નથી ઉતર્યાનો આરો રાત, નરસિંહ મહેતાના સ્વામી શામળા તમે પાર ઉતારો જહાજ. કે તરાપોય નથી કે તુંબડું નથી, આ સંસારને ઉતરવો કેવી રીતે? બસ મારું જે કંઈ છે એ તું છે. અને છતાં એમાં વારંવાર કહે છે ઊંચી મેળી તે મારા સંતની રે. ખબર છે કેમ ઊંચી મેળી કઈ? જેનું દિલ વિશાળ છે એનું ઘર નાનું હોય તો એ ઊંચી મેળી છે, અને જેનું ઘર મોટું હોય પણ રહેનારો માણસ ઠીંગુજી હોય, આપણા વેંતિયા માણસ રહેતા હોય ઠીંગણા ઠીંગણા, તો એ વિશાળ મહેલ હોવા છતાં પણ. મારું પુસ્તક છે મારા અનુભવ, વાંચજો. હું વર્ષો પહેલા બહુ નાની ઉંમરમાં વૃંદાવન રહું, અમારા એક બીજા સ્વામીજી હતા બહુ સારા, એ ભિક્ષા લઈ આવે મને કોઈ કોઈ વાર જમાડે, આટલી મોટી થેલી ભરીને લઈ આવે. મેં કહ્યું મારે ભિક્ષા માગવા જવું છે, મને કે તેરા કામ નહીં, રહેણે દે તેરા કામ નહીં. ના મારે શીખવું છે, મારે જવું જ છે, મને થેલી બાંધી આપો, અંદર વાડકો મૂકી આપો. એટલે એમણે એક થેલી તૈયાર કરી, અંદર વાડકો મૂક્યો અને હું ભિક્ષા માગવા માટે નીકળ્યો. મેં વિચાર કર્યો કે જે સુખીમાં સુખી ઘર હોય એના ઘરમાં જઈએ, તો એને તો એક બે રોટલીની કોઈ કિંમત ના હોય. બિચારા ગરીબ માણસોના ત્યાં જઈએ તો એ તો એને તો માળ ઘરમાં પૂરું થતું હોય. અને સુખી મોહલ્લો જે હોય, મોટો આલીશાન ડિસ્ટેમ્પરનો કલર ને બંગલાઓ, ત્યાં ગયો, મોટાભાગના બંગલાઓ ઉપર પહેલું વાક્ય લખ્યું હોય
કૂતરાથી સાવધાન, કૂતરાથી સાવ, એનો બીજો અર્થ ના કરતા પાછા. એમ નહીં કે ભાઈ અમારે એનાર. આને શું કહેવાય? સ્વાગત મંત્રી કહેવાય. એટલે ત્યાંથી જ પાછા વળી જવાનું. રખડી રખડીને આવ્યો, બે રોટલી માંડ મળી, થોડુંક કંઈક મળ્યું. મેં આવ્યું, મારા સામે જોઈને હસ્યા. મને કહે, મેં જાણતા થા એ તેરા કામ નહીં હે. તો મેં કહ્યું, તો તમે આટલું બધું ક્યાંથી લઈ આવો છો? મને કે તું ક્યાં ગયો હતો? મેં કહ્યું, પેલા બધા બંગલાવાળા સુખી ઘરવાળા બધા રહે છે ને ત્યાં, ઉધર કભી મત જાના, ઉધર રોટી નહીં દેતે હૈ, ઉધર તો પૈસા દેતે હૈ. તમે તો પૈસો ના આપ્યો, ઉધર કોઈ રોટી નહીં દેતે, પૈસા દેતે. મેં કહું, પૈસો ના આપ્યો. મને કે પૈસો એને આપે જેને શીશામાં ઉતારતા આવડે, એમને પૈસો આવડે. એમને એમ તો પૈસો ના આપે. તને શીશામાં ઉતારતા આવડે છે? મેં કહું, ના. તો તને પૈસો ના મળે. બીજા દિવસે મેં કહ્યું, મને તમારી સાથે લઈ જાઓ, તમે ક્યાંથી ભિક્ષા લાવો છે મારે જોવું છે. અને લઈ ગયા મધ્યમ વર્ગના સામાન્ય ઘરો. એક લાઈન સર, બધા ઓશરી હોય, એમાં કિચન રૂમ જુદો ના હોય ને બેડરૂમ જુદો ના હોય ને ફલાણો સિટિંગ રૂમ જુદો ના હોય ને બધું હરખું હોય, પણ કઈ બહેનો ઉમળકાથી કઈ ભિક્ષા આપે? આવો આવો મહારાજ, આવો આવો મહારાજ, આવો આવો મહારાજ. એટલું મેં કહો. પછી તો બીજા દિવસે હું એકલો ગયો, હું એકલો ગયો. મેં કહ્યું, જોયું, ઘર જોઈ લીધા. હવે આપણને ખબર પડી કે ભિક્ષા અહીં ઊંચી મેળી અહીંયા છે, પણ એ ઊંચી મેળી નથી. મને એમના કરતા બમણી મળી. બધા બધી બહેનો ભેગી થઈ જાય ને, નાની ઉંમર, અરે તું કાહે સાધુ હે ગયો, તું આમ કેમ થયું, ફલાણું કેમ થયું, એમ કરીને પ્રેમથી ભિક્ષા આપે. આટલી બધી લઈ આવ્યો. મેં કહું, હવે ખબર પડી, ઊંચી મેળી તે મારા સંતની રહી. જ્યાં ભાવ છે, જ્યાં પ્રેમ છે, જ્યાં ઉદારતા છે, જ્યાં લાગણી છે, જ્યાં આવકાર છે, એ ઊંચી મેળી છે. પણ લોકો તો એ ઊંચી મેળીને જલ્દી નથી સમજી શકતા. યુધિષ્ઠિરના મનમાં થયું, મારે એક એવો મહેલ બાંધવો છે, આટલા એરિયામાં કોઈને ન હોય એવો મહેલ બાંધવો છે. એક બીજી વાત હું તમને કહું છું, તમને ઠીક લાગે તો જીવનમાં ઉતારજો. તમારા સમાજથી, તમારી ચારે તરફના માણસોથી એકદમ જુદા પડી જાઓ એવું કોઈ જીવન ના જીવશો. બધાની સાથે મેચ થાવ એવું જીવન જીવજો. એવા કપડાં પહેરજો કે બીજા સાથે મેચ થઈ જાઓ. તમે એકદમ અલગ જ કપડાં પહેરો ને ડાયમંડ લગાવ્યા હોય ને ફલાણું લગાવ્યા, હમણાં માફિયા તમારી રાહ જોઈને ઉભા છે, પછી ખબર પડશે સમાજમાં. અને તમે પૈસાદાર હશો અને સાદા કપડાં પહેર્યા હશો તોય તમે પૈસાદાર જ છો, અને તમે ગરીબ હશો અને કડક ભડક વાળા કપડાં પહેર્યા હશો તોય તમે ગરીબ જ છો, તોય તમે એના એ જ છો. આલીશાન મહેલ બનાવ્યો, એટલો સુંદર મહેલ, એટલો સુંદર મહેલ. એક બીજી વાત છે, ઐશ્વર્ય છે ને એને એક બહુ મોટી ભૂખ હોય છે. ઐશ્વર્ય અને સૌંદર્ય આ બંનેને એક બહુ મોટી ભૂખ હોય છે. મને કોઈક જુએ, મને કોઈક જુએ, મને કોઈક જુએ. તમારી પાસે ઐશ્વર્ય હોય ને, તમારું ઐશ્વર્ય કોઈ જોનાર ના હોય તો તમે તો દુઃખી દુઃખી થઈ જાઓ. તમારી પાસે સૌંદર્ય હોય અને કોઈ જોનાર ના હોય તો દુઃખી દુઃખી થઈ જાઓ. હા, સુખી ક્યારે થાઓ કે ઐશ્વર્ય હોય અને અનાસક્તિ હોય, સૌંદર્ય હોય અને અનાસક્તિ હોય. એ તમને ગીતા શીખવાડશે કે તમે ઐશ્વર્યના શિખર ઉપર બેસો પણ જનક જેવા થઈને, સૌંદર્યના શિખર ઉપર જઈને બેસો પણ સીતા જેવા. તો તમારું સૌંદર્ય છે એ આરતી ઉતારવા જેવું પૂજ્ય થશે, અનાસક્તિ હોય તો. એટલે ઐશ્વર્યને એક ભૂખ હોય છે. મારા એક ઓળખીતા સજ્જન, તો હું ત્યારે આફ્રિકામાં રહું, અને મને કહે, મહારાજ ચાલો આપણે ફરવા જઈએ. પણ મેં કહું, અત્યારે કંઈ ફરવાની ઈચ્છા નથી. મને કહે, ના ના ના, ચાલો ને. સારું ભાઈ, ગાડીમાં બેઠા પછી બધી સ્ટ્રીટોમાં ફરવા લાગ્યા. સ્ટ્રીટોમાં હોર્ન વગાડ્યા કરે. મેં કહ્યું, આગળ કોઈ માણસ નથી, કોઈ
જાનવર નથી, કોઈ કશું નથી, ને તમે હોર્ન કેમ વગાડો છો? અને કે તમે ના સમજો, વાત સાચી છે. કેટલીક વાતો તો આપણે ના જ સમજીએ ને. પછી મને કહે કે આ હું નવી ગાડી લાવ્યો છું અને આખા મહોલ્લામાં આવી કોઈની પાસે આવી ગાડી નથી, એટલે એ બતાવવા માટે ઉટર વગાડતો હતો, જુઓ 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 છે કોઈની પાસે આવી ગાડી. ઓહો, મેં કહું હવે ખબર પડી. પરિણામ શું આવ્યું ખબર છે? જોનારાઓમાંથી કેટલાક લોકોના મનમાં આગ લાગી ગઈ, ઈર્ષા લાગે કે ન લાગે. આપણે તો ઈર્ષાળુ પ્રજા છીએ, અમેરિકન પ્રજા એટલી બધી ઈર્ષાળુ નથી. તમે ગાડી લાવો, તમે ખાઓ પીવો, મજા કરો, આનંદ કરો. અને આપણા ત્યાં તો, દેશમાં તો, જો તમે કોઈ સેકન્ડ હેન્ડ ઉતરી ગયેલી 15 વર્ષ જૂની ગાડી લઈ આવો ને, તો એ આખા મહોલ્લાની રાત્રે મીટિંગ થાય કે આના પાસે બ્લેક મની વધી ગયા છે, 2 નંબરના પૈસા વધી ગયા છે. તો હવે શું કરશું? તો તમારી ગાડીને છેવટે રાત્રે પંચર પાડશે, ખીલીથી લીટા કરી આવશે, કંઈક કરશે તો એમને સંતોષ મળશે, કંઈક કંઈક કાચ કાઢી નાખશે, કંઈક કરશે. અને બન્યું એવું,